अखिल भारतीय राष्ट्रीय शैक्षिक महासंघના ઉપાધ્યક્ષ માધ્યમિક સંવર્ગના તેઓ જવાબદારી નિભાવે છે તેમજ ગુજરાત પ્રાંતના તેઓ પ્રભારી છે। આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના પ્રેરણા સ્ત્રોત માં પહેલા આપણે સૌનો પરિચય લઈશું। આપણા રાષ્ટ્રીય સંયુક્ત મોરચાના ધરણા કાર્યક્રમની અંદર આપણા અખિલ ભારતીય અધિકારી માનનીય મોહનજી પુરોહિત ઉપસ્થિત છે। મોરચો તેમજ વિવિધ સંગઠનના કર્મચારીઓ આજે આ મેળવીને જોઈ અગમ્ય ઉત્સાહ થાય છે। હમણાં સરસ મજાની એક પંક્તિ સાંભળી ફરી એ પંક્તિ દોહરાવવાનું મન થાય છે। નાખી દો જિંદગીની આગમાં, આગને પણ બદલાવીશું બાગમાં, સર કરીશું સૌ મોરચા, એકવાર પેન્શનો યોજના આવવા દો તો લાગમાં। મિત્રો, પેન્શન યોજના એ એક શિક્ષક નહીં, શિક્ષક સમાજ નહીં, પણ સૌ કર્મચારીની આ એવી માંગ છે જે એનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે। એક અકબર બિરબલનો એક એક્ઝામ્પલ આજે કહેવાનું મન થાય છે। જ્યારે દૂધનો હોજ ભરાવાનો હતો ને ત્યારે સૌએ એવું વિચાર્યું કે પાણીનો ગ્લાસ નાખીશું તો શું ફેર પડવાનો, અને ખરેખર દેખાડે છે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંગઠનની તાકાત બતાવે છે। મિત્રો, જે આપણે જોઈએ છીએ આ શક્તિને હજી વેકર્સન પડ્યું નથી। બેનો અહીંયા જુઓ, એના નાના બાળકોને પણ ઘરે મૂકીને આવી છે। ઘણા બેનો છે હેન્ડીક્રેફ્ટ છે છતાં પણ આવ્યા છે, અને એને એક એવો જ વિચાર કર્યો છે કે આ મારી લડાઈ છે। એક બેને સરસ મજાની અમારી ટીમમાં વાત કરી કે આ લડાઈ એ મારી છે। હું ફક્ત આમાં એક જ્યારે પણ પેન્શન યોજના મળશે ને ત્યારે મારું યોગદાન તો દેખાશે ને, આમાં માતૃશક્તિ આપ સૌનું યોગદાન દેખાશે અને મળશે એટલે તમને જોઈને લાગે છે અને આપણા સંગઠનની તાકાત છે કે આપણે મેળવીને જ રહીશું। જે લડાઈમાં હજી મિત્રો આ વાત કરતા મને મન થાય છે કે સંઘર્ષ કરવા જઈ રહ્યા છે ને ત્યારે હિંમત ક્યારે હારીશું નહીં। લડતમાં એવા અલગ ઊભીશું ને કે સરકાર પણ ઝૂકશે અને એ ઝૂકવું જ પડશે। સાથે આપ સૌ જાણો છો કે જૂની પેન્શન યોજનાનું કેટલું મહત્વ છે। આજે જે